हनुमान जी महाराज की, तिकमदास बापूनी, सर्वभैख भगवान की, सिद्धरामली जी महाराज की, नवदुर्गा मातनी नमः। पार्वती पदे हर हर महादेव महादेव। ध्यान मूलम गुरु मूर्ति, पूजा मूलम गुरु पदम, मंत्र मूलम गुरु गुरुर्वाक्यम, मोक्ष मूलम गुरुनी कृपा, एक दंत दयावंत चार भुजधारी, एक दंत दयावंत चार भुजधारी, मूषकनी असवारी सोइए, विधि सिद्धि दो नारी, माता पार्वती जल झिलन जली, नारी नवले वे मेल उतारी ने ओ तेना घड़िया गणे एवा वेलजी बापानो परिवार एक आत्मानी पाछळ वेलजी बापा ने एक श्रद्धांजलि देवा माटे बधाई આપણે ભેગા થયા છીએ, જેને આ રામ દરબારમાં પણ સેવા આપેલી અને એની જ પાછળ રામ દરબારના સભ્યો બધા ભેળા થઈ અને એના આત્માને શાંતિ અર્થે 5 નામ લેવા માટે ભેગા થયા છીએ। प्रभु परमात्मा ईश्वर ने प्रार्थना करवी, हे प्रभु, हे परमात्मा, हे ईश्वर, हे जगत जगदीश्वर, अमारी वच्चे थी जे आत्मा वेलजी बापा नो तारा चरणे आव्यो छे एने सदगति मळे माटे आजनी रातनु जागरण एमां जे कांई काली गेली भाषाथी तारा गुणगान गवाय ए एना खातानी मालपा जमा थाय तने प्रार्थना करीए छीए। बीजू एनी पाछळ जे कांई धर्मादो थाय दान पुण्य जे कांई देवाय ए कल्याण अर्थे एना जीवनमां जे जग्याए एनो जीव होय एने प्रभु परमात्मा चरणे ले एवी प्रार्थना। अने बीजू आप बधाय जाणो छो जे कांई अहींया घोर थाय पैसा थाय जे थाय ए राम दरबारमां सारा कार्यमां वपराय छे, आप बधाय जाणो छो। अने वर्षोनी सेवा बोले छे ए गाम बधाय जाणो छो अने एमांथी वर्षोथी जेने भोग दीधो छे एमां एवा साहेब श्री आपणे जोरदार ताळीओना गळाथी વધાવીએ કે રામ દરબારના સંચાલક પરવીણસિંહ બાપુ અને એના થકી બધે આપણે બધા ભાવ રજૂ કરવી છે બધે અને જે કાંઈ આવે એ
મંદિરના વિકાસમાં બાળકોને ભોજન જાતે જાતનું જે કઈ પ્રવૃત્તિ કરવાની હોય એ આપણે આશ્રમમાં થાય છે આ પૈસામાં. એટલે જ્યાં આનંદ આવીને મોજ કરજો, ઘોર કરજો. ગણપતિ મહારાજની વંદના કરીએ. પ્રથમ પેલા દેશી ગણપતિ પ્રથમ વર્ષોથી ગાવી છે. દેશી ગણપતિ કરીએ. પ્રથમ પેલા એ સમરીએ ને સ્વામી તમને સુંઢ્યાલા. પ્રથમ પેલા સ્વામી તમને સુંઢ્યાલા. એ રીધિ સિદ્ધિ ના દાતાર મારા દેવતા, એ તમે મેર કરો ને મારા જ રહીજી. સમરીએ ને સ્વામી તમને સુંઢ્યાલા. રીધિ સિદ્ધિ ના દાતા મારા દેવતા, મેર કરો ને મારા જ રહીજી. માતા રે કહીએ પાર્વતી ને સ્વામી તમને સુંઢ્યાલા. માતા રે કહીએ સ્વામી તમને સુંઢ્યાલા. પિતા શંકર દેવ મારા દેવતા, મેર કરો ને મારા મેર કરો ને મારા. કાનમાં કુંડળ જલ મળે ને સ્વામી તમને સુંઢ્યાલા. કાનમાં કુંડળ સ્વામી તમને ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મેર કરો ને મારા મેર કરો ને મારા.
માથે મુગટ એ મણી રે જડેલા માથે મુગટ મણી જડેલા સ્વામી તમને સુધારા ગળામાં મોતીડાની હાર મારા દેવતા ગળામાં મોતીડાની હાર મારા દેવતા મેર કરો ને મારા રે મેર કરો ને મારા રે ભગત ને ચો સ્વામી તમને રાવત રણસિંહ એ વિનતી સ્વામી તમને સુધારા એ સદાઈ ચરણોમાં રાખો મારા બાપજી એ સદાઈ ચરણોમાં રાખો મારા બાપજી મેર કરો ને મારા મેર કરો મારા મનુષ્ય રહેનો મના આયો
પણ તારા રજળ છે જેમ રણમાં ઉડે રે હજી હજી છે બાજી તારા હાથમાં ચેત માનવ તું છે સમય છે જીવન જીવવાની તક આપણને ઈશ્વરે આપી છે તો જીવી લેવું કારણ સમય છે ત્યાં સુધીની વાત છે સમય વિયો જાય પછી પૂરું અને એટલે મહાપુરુષો આપણને ચેતવે છે ભાઈ આ યુગની માલપા આ અવનીની માલપા આવ્યા એ બધાને વયું જવાનું નામ છે એનો નાશ છે ખીલે છે એ કરમાય છે જન્મે છે એ મરે છે આવે છે બધાને વયું જવાનું છે આ અવની ઉપર રામ અને કૃષ્ણ જેવા આવ્યા એ અવતાર લઈને આવ્યા એને કાળના જડબામાં હોમાઈ જવું પડ્યું છે તો આપણે તો કાળા માથાના માનવી છીએ ભાઈ અને એટલે દાસ ધીરો ભગત કે છે એ કઠણ ચોટ છે એ જે કાલ રે એ મરણ છે મોટે રોમેમાં એ કઠણ ચોટ છે એ જે કાલની રે એ મરણ છે મોટે રોમેમાં આમાં કંઈક રાણા ને કંઈક રાજ્યા એ ભાઈ કંઈક રાણા ને કંઈક રાજ્યા એ છોડી હાયા રે ગરબા એ છોડી હાયા રે ગરબા ये ते हरिनो रस पीजिए पीजिए ये ते हरिनो रस पीजिए कठण चोट कठण चोट मरण से मोटे रोग मान रे राणा ने पिंकरा दिया ये भाई राणा ने पिंकरा दिया ये छोड़ी आया रे गरबा ये छोड़ी आया रे गरबा ये ते हरिनो रस पीजिए पीजिए ये ते हरिनो रस पीजिए
કોના માયને બા અંતકાળ જાવું જીવને એકલું હે ભાઈ અંતકાળ જાવું જીવને એકલું अंतकाल जाऊं जीवन जे करूं हे भाई अंतकाल जाऊं जीवन जे करूं ये साथे पुण्य ने पाप ये साथे पुण्य ने पाप ये तेहरी नो रस पीजिए पीजिए ये तेहरी नो रस पीजिए रंग तो पतंग नो उड़ी जैसे ये बात रंग तो पतंग नो उड़ी जैसे रेचे जमया प्रदान थो रेचे जमया प्रदान थो ये तेहरी नो रस पीजिए पीजिए ये तेहरी नो रस पीजिए नतिया काया रेना मरनारा ने तमे सिदरो ये भाई मरनारा ने तमे सिदरो ये नती रोनारा रे ना ये नती रोनारा रे ना ये नथिया खाया रे ना माटे मरनारा ने तमे सिदरो ए भाई मरनारा ने तमे सिदरो कारण के नथी रोनारा रे ना
એ નથી રોનારા રે ના હે તે હરિનો રસ પીજે હે તે હરિનો રસ પીજે રમે દિવસ ને રાત હું અને મારું મિથ્યા કરો એ ભાઈ હું અને મારું મિથ્યા કરો એ રમો પ્રભુની સંગાત એ રમો પ્રભુની સંગાત દાસ ધીરો રમે રંગ મેલમાં રમે દિવસ અને રાત હું અને મારું બે મિથ્યા કરો ને રમો પ્રભુની સંગાત કારણ પૂજ્ય બાપા વેલજી દાદા એની શ્રદ્ધાંજલિ નિમિત્તે ભેગા થયા છે ત્યારે દાદાને પુષ્પાંજલિ રૂપે બે પુષ્પો ચડાવી કારણ કે બાપ ઈ બાપ છે જગતની માલપા માં જન્મદાત્રી છે માં જન્મ આપે આ જગત દેખાડે પણ જગતના રીતિ રિવાજ છે એ બાપ દેખાડે છે જગતના જે રીતિ રિવાજ છે એ બાપ દેખાડે છે સંસારમાં કેમ હાલવું કેમ રહેવું કેમ બોલવું અને ત્યારે બાપ વિશે પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ લખે છે કે એવો ઘેરો વડલો ને ઘેરી સાયડી રેલો અન ઘેરા એ કુટુંબમાં મારો બાપ ને મીઠો એ આવો મીઠો સાયડો હતો મારા બાપનો રેલો મેં તો આંગળી પકડી મારા બાપની રેલો અને ચાલતા શીખ્યો હું તો ડગું મગું મીઠો એ
મીઠો સાઈડો હતો મારા બાપનો રેલો. જેના ઘરમાંથી બાપે વિદાય લીધી હોય ને, જેના ઘરેથી બાપે વિદાય લીધી હોય એ સંતાનોને પૂછજો, બાપ ઘરમાં તને કેવડી ખોટ પડી, હે કેવડી ખોટ. એ સંતાનોને પૂછો તો એને ખબર હોય કે બાપ, કે જ્યાં સુધી મારો બાપ જીવતો ત્યાં સુધી મને જગતની પરવા નહોતી. કારણ કે ગમે એવડી વિકટ પરિસ્થિતિ આવે તો બાપ એમ કે બેટા હું હજી બેઠો હો, મૂંઝાતો નહીં. આવી દિવાળીઓ અમે અનેક જોઈ છે, અનેક કાઢી નાખીશ. વાર તહેવાર ગમે એવો પરબ આવે તો બાપને ચિંતા હોય કે મારા દીકરા હાટું મારે કંઈક કરવું જોઈએ. કાળી મજૂરી કરી પેટે પાટા બાંધી અને પ્રસંગ આવે ને ત્યાં દીકરાને ઉજળા કરી બતાવે ઈ બાપ. હે ઉપાધિ કોઈ તું કરમાં, એ ઉપાધિ બાપ કે છે, ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું. બાપ કહે છે જગતમાં કોઈથી ડરમાં. બાપ કહે છે જગતથી નો ડર, કારણ કે જગતના રીતિ રિવાજ મેં તને કીધું છે. ઈ ડગલે ડગલે હારજે જેથી કરી કોઈ આંગળી નહીં ચીંધે. જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ બેઠો છું. અને ત્યારે બાપ વિશે બે શબ્દો ઇન્દ્ર ભારતી બાપુ લખે છે. અને આ શ્રદ્ધાંજલિ કયો તો શ્રદ્ધાંજલિ, અને ભજન કયો તો ભજન. પણ મારા બાપ આ ભજનને બધાએ વધાવજો. જે પરિવાર છો ને આ ભજનને વધાવજો, કારણ આ એના માનને ખાતર, એના નામ ઉપર આ ભજન હું ગાઉં છું. એટલા માટે એવો ઘેરો વડલો ને ઘેરી સાયડી રેલો, એવો ઘેરો રે વડલો ને ઘેરી સાયડી રેલો. ઘેરા કુટુંબમાં મારો બાપ રે મીઠો, એવો મીઠો સાંઈડો છે મારા બાપનો વેલો.
સીધી કાગા એની ઘરો ઘર મંડા એવી બાપુ હતો પ્રેમ તણી અવસધી રેલો એ મારો બાપુ હતો પ્રેમ તણી ઔષધી રેલો મારા દુખડાઈ તો પલમાં કરે દૂર મીઠો મારા દુખડાઈ તો પલમાં કરે દૂર મીઠો સાઈડો હતો મારા બાપનો રેલો એવો મીઠો સાઈડો હતો મારા બાપનો રેલો ટુકડામાંથી ટુકડો ઈતો આપતો રેલો એ ટુકડામાંથી ટુકડો ઈતો આપતો રેલો લાડ ભર્યા ભાવથી જમાડે એવો કેરો વડલો ગીરી સાયલો હેરા કુટુંબમાં મારો બાપ મીઠો એવો મીઠો સાયલો હતો મારા બાપનો એવો મીઠો સાયલો હતો મારા બાપનો એવો મીઠો સાયલો હતો મારા એવો મીઠો સાંયડો હતો મારા બાપનો પણ જેનું જીવન ભક્તિમય ઠાકરમય અને ત્યારે કળીકાળની માલપા ઉગરવા માટે ઠાકરને યાદી કરવી પડે ને ત્યારે ધણી બાબા રામદેવજી મહારાજને યાદ કરીએ કે હવે ભાલા ભાલા રે મારી ભેરે રેજો એ તમે રામ રણુજા એ વાળા રે તમે દેવ સોધુઆર ક્યાં એ વાળા રે હવે ભાલા વાળા રે મારી ભાલા વાળા મારી રે આ કળયુગ મારા
જાને એ વારું કરો ને નેજાવાળા રે વારું કરો ને નેજાવાળા રે એ વિઘ્ન સગળા કોણ હરે ઘોડા વાળા રે વારે ચીડોને ઘોડા વાળા રે ભાલા રે વાળા મારી દેજો ભાલા વાળા મારી દેજો પાપી પાખંડી સૌને પીડે પાપી પાખંડી સૌને પીડે વખત પ્રમાણે ઈ તો કોઈ ની ચાલે ધર્મ ની ખેડે વાળા મારી વાલા વાળા મારી જો દુઃખ તણો રે રામા કર્યો ઘેરાણો દુઃખ તણો રે રામા કર્યો ઘેરાણો અને મૂળ ધર્મ જેને મિલ્યા રે ઘોડા વાળા રે ભાલા વાળા રે મારી ભાલા વાળા મારી સુખરામ કહે રામા એ સન્મુખ રેજો સુખરામ કહે રામા એ સન્મુખ રેજો મુજરો મારો માની લેજો રે અટક પડે ત્યારે આવી મારે જો અટક પડે ત્યારે આવી મારે જો તમે વાત કરો ને રામા ઘણી રે વાત કરો ને રામા ઘણી રે વાલા રે વાલા મારી વાલા વાલા મારી ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે
સાચો છે મારો રણુજા રામા સાચો છે મારો રણુજા રામા ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે એવા રોકીયો એ રોકીયો રામા પીરને એવા રોકીયો એ રોકીયો રામા પીરને સદાઈ ચરણોમાં રાખો મારા બાપજી સદાઈ ચરણોમાં રાખો ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે સમરણ વિના મારી તલપ નો જાય બાબા રામદેવજી મહારાજના ચરણે અરજી ભાટી કહે છે બાપજી પાંખ વિના પંખી કેમ કરી ઉડશે બીજું જળ વિના મસીયાના સૂરે હવાલ પાણી વિનાની માછલીની જે દિશા થાય એવી અમારી છે પાંખ વિના જેમ પંખીની દિશા થાય એવી અમારી છે કારણ કે જ્યાં સુધી તારું ભજન નો આ દિલ દરિયાની માલપા આવે ને ત્યાં સુધી અમારી માટે નોંધારું છે બધું જેમ અને ત્યારે બાબા રામદેવજી મહારાજ કહે છે ઘરથી આ તો બધું હો ના કર્મની વાત છે પૂર્વ જન્મની જો કમાણી હોય ને તો બધું મળે નકર ન મળે કારણ ભલે એક માના બે દીકરા હોય પણ બેયના કર્મ જુદા હોય તો બેયને ફળ પણ નોખું મળે અને એટલે મેવાડની મહારાણી મીરાબાઈ કહે છે ઓ કર્મનો સંગાતી રાણા બાબુ કોઈ રહે નથી
કોઈનું નથી રે વાલા કોઈનું નથી એ વાલા કોઈનું નથી. આ મારો દીકરો ને આ મારો છે, આ મારી માત ને આ મારો બાપ છે. એ મળ્યા પછી કોઈ સંભાળતું નથી રે, કોઈ નથી રે. એ કોઈ નથી રે, કોઈ નથી રે. મારો હંસલો એ નાનો એ જૂનું રે થયું રે મારો હંસલો એ નાનો જૂનું રે જૂનું રે જૂનું રે મારો હંસલો નાનો ને જૂનું રે થયું.